હેલો એવરીવન, હું છું જય ફુલેત્રા અને આજના વિડીયો લેક્ચરમાં આપણો ટોપિક છે આર્મસ્ટ્રોંગ્સ એક્ઝિયોમ્સ. નામ જોઈને તેમ થતું હશે કહો બહુ બધું અઘરું હશે કે કંઈક વિચિત્ર આપેલું છે, બહુ મોટું નામ છે આર્મસ્ટ્રોંગ્સ એક્ઝિયોમ્સ. ઓકે, ધીસ ઇઝ ધ ટોપિક ફ્રોમ એડવાન્સ ડેટાબેઝ મેનેજમેન્ટ સિસ્ટમ યુનિટ નંબર 3 ઇન ફંક્શનલ ડિપેન્ડન્સીની અંદર આવે છે આર્મસ્ટ્રોંગ એક્ઝિયોમ્સ. તો કે લેટ્સ ફર્સ્ટ વી discuss about what is the Armstrong axiom and what is the use of Armstrong axioms. Okay, so Armstrong axioms for functional dependency કેના માટેના છે? આ બધા functional dependency માટેના છે. Armstrong provided a set of inference rules, એટલે કે derive કરવા માટેના rules, generally known as Armstrong's axioms, કે જે રૂલ્સ આપેલા છે એને આર્મસ્ટ્રોંગના એક્ઝિયોમ તરીકે ઓળખવામાં આવે છે. ટુ ઇન્ફર એટલે કે ડિરાઈવ નવું કંઈ ડિરાઈવ કરવા માટે. ક્યાંથી? તો કે ન્યૂ એફડીઝ ફ્રોમ અધર એફડીઝ, એટલે કે કોઈ જૂની એફડીઝ એટલે કે ફંક્શન ડિપેન્ડન્સીઓ આપેલી હોય એની મદદથી તમારે એમાં નવી ફંક્શન ડિપેન્ડન્સી ડિટરમાઇન એટલે કે ડિરાઈવડ કરવી હોય તો આ રૂલ્સ છે, આની મદદથી તમે એમાં નવી ફંક્શન ડિપેન્ડન્સી ડિરાઈવ કરી શકો. હવે આનો યુઝ શું થાય? તો કે ધીઝ રૂલ્સ આર યુઝડ ટુ ફાઇન્ડ આઉટ, આ રૂલ્સનો યુઝ થાય ફાઇન્ડ આઉટ કરવા માટે. શું ફાઇન્ડ આઉટ કરવા માટે? તો કે રિડન્ડન્ટ ફંક્શનલ ડિપેન્ડન્સીઝ. રિડન્ડન્ટ એટલે કે ડુપ્લિકેટ ફંક્શનલ ડિપેન્ડન્સીઝ એઝ વેલ એઝ ક્લોઝર ઓફ અ સેટ ઓફ એફડી. બે વસ્તુ આવે, એક રિડન્ડન્ટ ફંક્શન ડિપેન્ડન્સી ફાઇન્ડ આઉટ કરવાની આવે, એના માટે એક અલ્ગોરિધમ આવે કે અલ્ગોરિધમમાં તમે આ રૂલ્સ અપ્લાય કરી અને જેટલી પણ માનો કે 5-10 ફંક્શન ડિપેન્ડન્સી આપેલી છે તો એમાં તમે એ અલ્ગોરિધમ અપ્લાય કરો ને આ રૂલ્સ અપ્લાય કરો તો તમને લાસ્ટમાં ખ્યાલ આવી જાય કે અમુક છે એ રિડન્ડન્ટ છે, એટલે કે ડુપ્લિકેટ છે, એની કોઈ જરૂર છે નહીં. અને બીજું શું? તો કે એઝ વેલ એઝ ક્લોઝર ઓફ અ સેટ ઓફ એફડી, એટલે કે એના માટે પણ એક અલ્ગોરિધમ આવે કે એનો ક્લોઝર એટલે કે જે એફડી આપેલી છે એનો ક્લોઝર ફાઇન્ડ આઉટ કરવાનો હોય, એ પણ તમે આ રૂલ્સની મદદથી ફાઇન્ડ આઉટ કરી શકો. તો આર્મસ્ટ્રોંગ એક્ઝિયોમનો યુઝ શું થાય? તો કે રિડન્ડન્ટ ફંક્શન ડિપેન્ડન્સી રિમૂવ કરવા માટેના અલ્ગોરિધમમાં અને ક્લોઝર ફાઇન્ડ આઉટ કરવા માટેના અલ્ગોરિધમમાં પણ આ રૂલ્સનો યુઝ થાય. એ સિવાય પણ તમારે ક્યારેય પણ ફંક્શન ડિપેન્ડન્સી આપેલી હોય એમાંથી નવી ફંક્શન ડિપેન્ડન્સી ફાઇન્ડ આઉટ કરવી હોય તો તમે આનો યુઝ કરી શકો. બરાબર, ધીઝ રૂલ્સ આર ગિવન બિલો. હવે આપણે વન બાય વન રૂલ્સ જોશું, પણ એની પહેલા લેટ અસ એઝ્યુમ that relation R contains attributes set of W, X, Y and Z. આપણે એક એવું એઝ્યુમ કરીએ છીએ અત્યારે સમજવા માટે કે એક રિલેશન R એટલે કે એક આપેલો છે આ રિલેશન, એને એટ્રીબ્યુટનો સેટ આપેલા છે. ક્યાં ક્યાં એટ્રીબ્યુટ આપેલા છે? તો કે W, X, Y અને Z. ઓકે, આ 4 એટ્રીબ્યુટ આપેલા છે રિલેશન R ની અંદર. તો હવે આ 4ને લઈને આપણે બધા રૂલ્સ સમજશું. ટોટલ નંબર ઓફ રૂલ્સ આર 9 રૂલ્સ આપેલા છે, એમાંથી આપણે હવે જોતા જઈએ વન બાય વન. ઓકે, રૂલ્સ નંબર 1, રિફ્લેક્સિવિટી અથવા તો એને બીજું શું કહેવામાં આવે છે? ઇન્ક્લુઝન. રિફ્લેક્સિવિટી અથવા તો શું કહેવામાં આવે છે? ઇન્ક્લુઝન. ઇફ y belongs to x, if y belongs to x એટલે કે આપણે જે લાસ્ટ વિડીયો લેક્ચરની અંદર જોયું હતું ફંક્શન ડિપેન્ડન્સી ક્યારે કહેવાય કે જ્યારે y belongs to x હોય ત્યારે કહી શકાય આપણે x implies y. તો રિફ્લેક્સિવિટી એટલે શું? તો કે જો y belongs to x હોય તો તમે કહી શકો કે then x implies y. બરાબર, આ રિફ્લેક્સિવિટીનો રૂલ થયો. નંબર 2, ઓગમેન્ટેશન. નંબર 2 શું છે? ઓગમેન્ટેશન. કે ઇફ x implies y, if x implies y હોય and then x z implies y હોય. શું આપેલું છે? x implies y, x implies y અને પછી શું કીધું છે? x z implies y હોય તો કહી શકાય x z implies y z. એટલે કે જો x implies y હોય અને પછી એ એક્સની અંદર એટલે કે લેફ્ટ હેન્ડ સાઈડ તમે કોઈ z એડ કરો તો ઓટોમેટિકલી એ રાઇટ હેન્ડ સાઈડ ઉપર પણ એડ થઈ જાય. શું કામ? તો કે y બિલોંગ્સ ટુ હંમેશા x જ હોય.
એટલે કે રાઇટ હેન્ડ સાઇડ બિલોંગ્સ ટુ લેફ્ટ હેન્ડ સાઇડ હોય તો લેફ્ટ હેન્ડ સાઇડમાં કઈ વસ્તુ આવે તો ઓટોમેટિકલી રાઇટ હેન્ડ સાઇડમાં એ વસ્તુ છે એમ કહી શકાય. એટલે આપણે શું લખ્યું છે, એક્સ ઝેડ ઇમ્પ્લાઇઝ વાય ઝેડ. ક્યારે? તો એક્સ ઝેડ થાય ત્યારે. અને આને શું કહેવાય તો કે ઓગમેન્ટેશન. બરાબર છે. નંબર 3 ટ્રાન્ઝિટિવિટી. ઇફ એક્સ ઇમ્પ્લાઇઝ વાય હોય અને વાય ઇમ્પ્લાઇઝ ઝેડ હોય તો તમે કહી શકો એક્સ ઇમ્પ્લાઇઝ ઝેડ. શું કીધું? જો એક્સ ઇમ્પ્લાઇઝ વાય હોય, વાય ઇમ્પ્લાઇઝ ઝેડ હોય તો ડાયરેક્ટલી તમે કહી શકો એક્સ ઇમ્પ્લાઇઝ ઝેડ. એટલે કે આ થર્ડ પર્સન જેવું છે, વાયા વાયા. બરાબર. હું આને કહું ને પછી એને કહી, એની બદલે હું ડાયરેક્ટલી એને પણ કહી શકું. બરાબર. એક્સ ઇમ્પ્લાઇઝ વાય હોય અને વાય ઇમ્પ્લાઇઝ ઝેડ હોય દેન કહી શકાય એક્સ ઇમ્પ્લાઇઝ ઝેડ. ઓકે. નેક્સ્ટ નંબર 4 સેલ્ફ ડિટર્મિનેશન. નંબર 4 સેલ્ફ ડિટર્મિનેશન. ઓકે. સેલ્ફ ડિટર્મિનેશન એટલે કે પોતે ને પોતે એટ્રીબ્યુટ છે પોતાને ને પોતાને આઈડેન્ટિફાઈ કરી શકે. તો એક્સ ઇમ્પ્લાઇઝ એક્સ હોય જ. બરાબર. કોઈ પણ એટ્રીબ્યુટ છે પોતાને ને પોતાને આઈડેન્ટિફાઈ કરી જ શકે, ડિટરમાઇન કરી શકે, એટલે કહેવામાં આવે છે એક્સ ઇમ્પ્લાઇઝ એક્સ. એટલે કે એક્સ છે પોતાને ને પોતાને ડિટરમાઇન કરી જ શકે. બરાબર. એટલે એક્સ ઇમ્પ્લાઇઝ એક્સ, એને કહેવાય સેલ્ફ ડિટર્મિનેશન. બરાબર છે. નંબર 5. નંબર 5 શું લખ્યું છે તો કે સુડો ટ્રાન્ઝિટિવિટી. શું કીધું? નામ વાંચવામાં થોડુંક ધ્યાન રાખવાનું, પી સાયલેન્ટ મોડમાં હોય. સુડો ટ્રાન્ઝિટિવિટી કઈ રીતે? ઇફ એક્સ ઇમ્પ્લાઇઝ વાય એન્ડ વાય ડબલ્યુ ઇમ્પ્લાઇઝ ઝેડ, વાય ડબલ્યુ ઇમ્પ્લાઇઝ ઝેડ. બરાબર. તો તમે શું કહી શકો એક્સ ઝેડ એક્સ ડબલ્યુ ઇમ્પ્લાઇઝ ઝેડ. આવું શા માટે? તો કે એક્સ ઇમ્પ્લાઇઝ વાય છે તો વાયની અંદર તમે ડબલ્યુ એડ કરો તો વાયની અંદર ડબલ્યુ એડ કરો તો વાય તો ઇમ્પ્લાઇઝ એક્સ ઇમ્પ્લાઇઝ વાય છે તો આ ડબલ્યુ ઓટોમેટિકલી એક્સમાં પણ ઇન્ક્લુડ થાય. શા માટે? તો કે એનો સબસેટ જ હોય. એટલે એક્સ ડબલ્યુ ઇમ્પ્લાઇઝ ઝેડ. બરાબર. એટલે આવી રીતે કહી શકાય. આને શું કહેવામાં આવે છે? સુડો ટ્રાન્ઝિટિવિટી. બરાબર. નંબર 6 યુનિયન. યુનિયનમાં શું થાય તો કે ઇફ એક્સ ઇમ્પ્લાઇઝ ઝેડ, ઇફ એક્સ ઇમ્પ્લાઇઝ ઝેડ હોય અને એક્સ ઇમ્પ્લાઇઝ વાય હોય. શું છે? એક્સ ઇમ્પ્લાઇઝ ઝેડ હોય એન્ડ એક્સ ઇમ્પ્લાઇઝ વાય હોય ધેન એક્સ ઇમ્પ્લાઇઝ વાય ઝેડ, ધેન એક્સ ઇમ્પ્લાઇઝ વાય ઝેડ. એટલે કે યુનિયન કરવાનું છે કે લેફ્ટ હેન્ડ સાઈડ એક્સ જ છે ને બે અલગ અલગ એફડી લખી છે કે એકમાં ઝેડ ઇમ્પ્લાઇઝ કરીએ છીએ ને એકમાં વાય કરીએ છીએ તો આપણે કમ્બાઇન એટલે કે યુનિયન કરી શકીએ અને એને શું કહી શકાય તો કે એક્સ ઇમ્પ્લાઇઝ વાય ઝેડ. બરાબર છે. તો આ હતા સેલ્ફ ડિટર્મિનેશન, સુડો ટ્રાન્ઝિટિવિટી, યુનિયન. બરાબર. નેક્સ્ટ જોઈએ નંબર 7. ટોટલ નંબર ઓફ 9 છે. બરાબર. નંબર 7 ડીકમ્પોઝિશન. ડીકમ્પોઝિશન ઓર પ્રોજેક્ટિવ. ડીકમ્પોઝિશન અથવા તો શું નામ આપ્યું છે? પ્રોજેક્ટિવ. ઇફ એક્સ ઇમ્પ્લાઇઝ વાય ઝેડ હોય, એક્સની મદદથી તમે વાય અને ઝેડ બંને ડિટરમાઇન કરતા હોય તો જે ઓલું આપણે યુનિયન કર્યું તો એનું ડીકમ્પોઝ કર્યું કે ભાઈ એક્સ ઇમ્પ્લાઇઝ વાય કહી શકાય ને એક્સ ઇમ્પ્લાઇઝ ઝેડ પણ કહી શકાય. એટલે આને કહેવામાં આવે છે ડીકમ્પોઝિશન એટલે કે અથવા તો પ્રોજેક્ટિવ. ઓકે. નંબર 8 કમ્પોઝિશન. ડીકમ્પોઝિશન કર્યું, હવે કમ્પોઝિશન જોઈએ. ઇફ એક્સ ઇમ્પ્લાઇઝ વાય અને ઝેડ ઇમ્પ્લાઇઝ ડબલ્યુ. જો ઓલું યુનિયન જેવું નથી, એક્સ ઇમ્પ્લાઇઝ વાય હતું ને એમાં એક્સ ઇમ્પ્લાઇઝ ઝેડ હતું, પણ આમાં શું કીધું? એક્સ ઇમ્પ્લાઇઝ વાય અને ઝેડ ઇમ્પ્લાઇઝ ડબલ્યુ. તો તમે કમ્પોઝિશન કરો લેફ્ટ હેન્ડ સાઈડ એટલે કે એક્સ ઝેડ, રાઇટ હેન્ડ સાઈડ એટલે કે વાય ડબલ્યુ. તો તમે આવી રીતે બેયને મિક્સ કરીને કમ્પોઝિશન કરી શકો એટલે કે એક્સ ઝેડ ઇમ્પ્લાઇઝ વાય ડબલ્યુ. બરાબર. એને કહેવાય કમ્પોઝિશન. બરાબર. યુનિયન કરતાં થોડુંક અલગ. અને લાસ્ટ વન છે સેલ્ફ એક્યુમ્યુલેશન.
બરાબર. ઇફ એક્સ ઇમ્પ્લાઇઝ વાય ઝેડ, ઓકે, એક્સ ઇમ્પ્લાઇઝ વાય ઝેડ અને ઝેડ ઇમ્પ્લાઇઝ ડબલ્યુ, એક્સ ઇમ્પ્લાઇઝ વાય ઝેડ અને ઝેડ ઇમ્પ્લાઇઝ ડબલ્યુ, તો શું કહી શકાય? તો કે એક્સ ઇમ્પ્લાઇઝ વાય ઝેડ એન્ડ ડબલ્યુ, એક્સ ઇમ્પ્લાઇઝ વાય ઝેડ ડબલ્યુ. શા માટે? તો કે એક્સ ઇમ્પ્લાઇઝ વાય ઝેડ છે, હવે ઝેડ છે પાછો ડબલ્યુને આઈડેન્ટિફાઈ કરે, ડિટરમાઇન કરે છે, તો આપણે એમ પણ કહી શકીએ કે ભાઈ એક્સ જ છે એ ડબલ્યુને ડિટરમાઇન કરી શકે ડાયરેક્ટલી. એટલે શું લખ્યું? એક્સ ઇમ્પ્લાઇઝ વાય ઝેડ ડબલ્યુ. તો આ હતા આર્મસ્ટ્રોંગના એક્ઝિયોમ્સ, એટલે કે આર્મસ્ટ્રોંગના રૂલ્સ ફોર કોના માટે? ફંક્શનલ ડિપેન્ડન્સી. 9 રૂલ છે અને એની મદદથી તમે રિડન્ડન્ટ ફંક્શન ડિપેન્ડન્સી ફાઇન્ડ આઉટ કરી શકો અને ક્લોઝર અને ફંક્શન ડિપેન્ડન્સીનો ક્લોઝર પણ ફાઇન્ડ આઉટ કરી શકો. એના માટેના અલ્ગોરિધમ પણ આવે છે જેની અંદર આ રૂલ્સ યુઝ થાય. થેન્ક યુ વેરી મચ.